નમસ્કાર મિત્રો, એમ એજ્યુકેશન ચેનલ પર આપણું સ્વાગત છે। નમસ્કાર મિત્રો, આજે આપણે દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવા માટેની ત્રીજી રીત કઈ રીત છે તો કે દ્વિઘાત સમીકરણનો ઉકેલ પૂર્ણ વર્ગની રીતે મેળવવો। એવી રીતે આની પહેલા આપણે અવયવીકરણની રીત અને દ્વિઘાત સૂત્રની મદદથી કેવી રીતે દ્વિઘાત સમીકરણનો ઉકેલ મેળવવો એ શીખી ગયા છીએ। હવે કેનો તો કે હવે પછીની જે રીત છે એ શું છે તો કે પૂર્ણ વર્ગની રીત। પૂર્ણ વર્ગ એટલે શું તો કે એના માટે એક નાનકડું સૂત્ર છે આપણી પાસે, એ જોઈ લઈએ। તમને અહીંયા દેખાતું હશે તો જો આવું હોય તો તમે એને આવી રીતે લખી શકો। આને કેવી રીતે લખ્યું કહેવાય તો કે પૂર્ણ વર્ગની રીતે આપણે લખેલું કહેવાય, બરોબર છે। પહેલું શું છે તો કે ax વર્ગ વત્તા bx વત્તા c બરાબર 0। આ શું છે તો કે એનું વ્યાપક સ્વરૂપ છે। હવે એ જે છે એમાં જ આપણે મુદ્દાઓ લઈએ અને એનો જ ઉકેલ જે આપણી પાસે આ છે એનો જ ઉકેલ છે એ સહગુણકોના સ્વરૂપમાં છે, એનો ઉકેલ આપણે મેળવીએ, બરોબર છે। આગળ આપણે એનો ઉપયોગ કરેલો છે, એમાં તો કે દ્વિઘાત સૂત્રમાં એનો ઉપયોગ કરેલો છે, હવે આપણે મેળવશું। તો પ્રથમ મુદ્દો ખાસ યાદ રાખવા જેવો છે શું છે તો કે દરેક પદને a વડે ભાગતા। શા માટે a વડે? કારણ કે x વર્ગની આગળ જે સહગુણક હોય તેના વડે આપણે ભાંગવાના હોય। x વર્ગની આગળ જે સહગુણક હોય તેના વડે આપણે ભાંગવાના હોય દરેક પદને। કદાચ તમને આવું આપ્યું હોત કે 4x વર્ગ વત્તા 3x વત્તા 2 તો દરેક પદને કેટલા વડે ભાંગત? આપણે 4 વડે ભાંગત। ટૂંકમાં કહીએ તો x વર્ગની આગળ જે સંખ્યા હોય એના આપણે દરેક પદને આપણે ભાંગવાના છે। જોઈએ તો અહીંયા શું છે, x વર્ગની આગળ તો કે a છે તો આપણે a વડે દરેક પદને ભાંગીશું। કેવી રીતે? તો લખેલું છે દરેક પદને a વડે ભાંગતા બધાના છેદમાં a મૂકી દેવાના। ax વર્ગ છેદમાં a, bx છેદમાં a, c ના છેદમાં a અને 0 ના છેદમાં બંને બાજુ આપણે કરતા હોય બધું, તો આમાં a કેન્સલ થઈ જશે। આમાં a શું થઈ જશે? કેન્સલ થઈ જશે। તેથી b ના છેદમાં a x વધશે અને c ના છેદમાં 0 ના છેદમાં a એટલે શું થાય તો કે 0 જ થાય। બીજો મુદ્દો શું છે, જો પ્રથમ મુદ્દો શું હતો તો કે x વર્ગનો આપણે ખરેખર શું કરવો હતો, જે સહગુણક છે ને દૂર કરવો હતો। એના માટે આપણે જે સહગુણક હતો એના વડે બધાને ભાંગી દઈએ એટલે આપણું કામ થઈ ગયું। બીજી રીત પણ છે શું તો કે એના વડે ગુણાવી દઈએ, આપણે ભાંગવાવાળું કરશું, ગુણાવાળું પણ થઈ શકે। ત્યારબાદ અંતિમ પદ શોધતા। જોજો આપણે શું કરવાનું છે, પૂર્ણ વર્ગની રીતે ઉકેલ મેળવવું હોય તો આ રીતે હોવું જોઈએ, ન હોય તો આપણે શું કરવું પડે, અંતિમ પદ છે જે ખરેખર હોવું જોઈએ તે આપણે શોધવું પડે। એના માટેનું સૂત્ર છે। એટલે બીજો મુદ્દો શું છે તો કે અંતિમ પદ શોધતા। સૂત્ર શું છે? અંતિમ પદ બરાબર મધ્યમ પદનો વર્ગ છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ, બરોબર છે। એટલે અંતિમ પદ આના ઉપરથી આપણે લઈએ તો પહેલા એક ચોખવટ કરી લે કેવી રીતે પદ હોય। પેલું જે વર્ગવાળું પદ એને પ્રથમ પદ કહેવાય, વચ્ચે હોય એને મધ્યમ પદ કહેવાય, છેલ્લું હોય એને અંતિમ પદ કહેવાય। જે આપણે જોઈ છે એ નથી એટલે આપણે મેળવવું પડશે। જોઈએ આપણે અંતિમ પદ બરાબર શું થાય, મધ્યમ પદનો વર્ગ। મધ્યમ પદ શું છે? b ના છેદમાં a ગુણ્યા x। તેથી b ના છેદમાં x છે આખાનો શું થાય તો કે વર્ગ થાય, છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ। હવે શું છે તો કે ફક્ત x વર્ગ છે એટલે આપણે શું લખશું, ખાલી x વર્ગ જ લખશું, બરોબર છે। બરાબર શું છે તો કે તે આપણે વર્ગ કરીએ તો b નો વર્ગ b વર્ગ, x નો વર્ગ x વર્ગ। હવે જોજો આ a નો વર્ગ શું છે a વર્ગ, પણ જોજો અંશ છે, અંશ એનો છેદ ક્યાં હોય જાય તો કે છેદમાં હોય જાય, એટલે હું ડાયરેક્ટ છેદમાં લખી જ નાખું, બરોબર છે। એટલે એ આખું પદ કેવી થાય તો 4 તો એમનામ જ છે, x વર્ગ એમનામ છે, પણ આ a વર્ગ છે એ શું છે તો કે અંશના છેદના છે, બરોબર છે। અહીંયા વર્ગ કરો એટલે વર્ગ થઈ જાય ને છેદમાં પણ આવી જાય। હવે તમે જોઈ શકો છો x વર્ગ કેન્સલ એટલે વધશે શું, b વર્ગ છેદમાં 4 ગુણ્યા a વર્ગ, બરોબર છે। આ શું છે આપણું અંતિમ પદ છે, આ શું છે આપણું અંતિમ પદ છે। તો કે આ અંતિમ પદનો ઉપયોગ કરશો કેવી રીતે તો કે અંતિમ પદ છે એ ઉમેરો તથા બાદ કરો। ગણિતનો નિયમ છે, કંઈ પણ વસ્તુ ગુણાવો તો ભંગવી પડે ને કંઈ પણ વસ્તુનો સરવાળો કરો અથવા તો ઉમેરો તો એની સામે શું કરવું પડે તો કે બાદ પણ કરવી પડે। તો અંતિમ પદ ઉમેરો અને બાદ કરો, તેથી શું થશે તો કે પ્રથમ 3 પદ કેવા થઈ જશે તો કે પૂર્ણ વર્ગ અવયવ બનશે। જોઈએ આ પ્રથમ પદ x વર્ગ છે, પછી છે b ના છેદમાં a ગુણ્યા x। હવે ત્રીજું પદ જે સાચું નહોતું એ આપણે શું કર્યું તો કે સાચું મેળવ્યું, અને હવે શું કરશું આપણે એ ઉમેરશું। એટલે ઉમેરીને શું કર્યું, b વર્ગ છેદમાં 4 a વર્ગ એક વખત ઉમેર્યા અને બીજી વખત શું કરવાના, બાદ કરવાના। એટલે b વર્ગના છેદમાં 4 a વર્ગ વત્તા જે આ ત્રીજું પદ છે જે હતું એ પદ તો આપણે લખવું જ પડે, એટલે c ના છેદમાં a તો છેલ્લે આપણે લખેલા જ છે, બરાબર।
તેથી હવે આખું સમીકરણ શું થઈ જશે તો કે x વર્ગ વત્તા b ના છેદમાં ax વત્તા આ ઉમેરેલું પદ b વર્ગના છેદમાં 4a વર્ગ માઇનસ એક વખત ઉમેર્યું બીજી વખત બાદ કર્યું b વર્ગના છેદમાં 4a વર્ગ વત્તા c ના છેદમાં a પહેલેથી જ આપણે આપેલું હતું બરોબર છે। હવે જોઈએ આ પ્રથમ ત્રણ પદ છે આપણે કીધું એ પ્રમાણે શું થશે પૂર્ણ વર્ગ થશે એટલે શું તો કે પ્રથમનું વર્ગમૂળ કાઢો અંતિમનું વર્ગમૂળ કાઢો અને વચ્ચેની જે નિશાની હોય એ મૂકો અને કદાચ આનું તમે વિસ્તરણ કરો બરોબર છે તો શું થઈ જાય આવું આવી જાય બરોબર છે। આનો અર્થ આમાં પણ એવો જ થાય આ પ્રથમનું વર્ગમૂળ કાઢો x વર્ગનું વર્ગમૂળ શું થઈ જાય x b વર્ગનું વર્ગમૂળ શું થઈ જાય b a વર્ગનું વર્ગમૂળ શું થઈ જાય a અને 4 નું વર્ગમૂળ શું હોય 2 અને આખા પદનો વર્ગ શું થઈ જાય આખા પદનો વર્ગ એટલે આખો કાઉન્સ છે એના ઉપર વર્ગ કદાચ તમે આનું વિસ્તરણ કરો તો તમને પાછો જવાબ કેવો મળે તો કે આવો જ મળે બરોબર છે। આને શું કહેવાય તો કે પૂર્ણ વર્ગ કહેવાય। હવે ત્યારબાદ જોજો આ બે પદ વધેલા હતા એને શું કરશું તો કે બરાબરની સામે મોકલી દેશું તો જોજો આ માઈનસ વાળું પદ છે તો શું થઈ જશે પ્લસ તેથી b વર્ગના છેદમાં 4a વર્ગ અને આ પ્લસ છે તો કેવું થઈ જશે માઈનસ c ના છેદમાં a। હવે આને એમ નામ લખીએ હવે જો 4a વર્ગ એટલે 4a ગુણ્યા a અને બીજું પદ શું છે a આ બંનેમાં આપણે શું કરશું તો કે લસા લેશું લસા કેમ લેવાય તો કે બંનેમાં 4 એક આવશે એક વખત a આવશે અને પાછો બીજી વખત એટલે શું થઈ જાય 4a વર્ગ બરોબર છે। લસા શું આવ્યો 4a વર્ગ હવે લસાનો શું નિયમ છે જેના છેદમાં જે હોય તે ગુણાવવાનું નહીં તેને અંશ સાથે ગુણાવવાનું નહીં ન હોય ને ગુણાવવાનું તો જો આના છેદમાં તો 4a વર્ગ બંને છે તો આ પ્રથમ પદને કંઈ ગુણાવવાની જરૂર નથી એટલા માટે ખાલી b વર્ગ જ આપણે લખેલું છે માઇનસના માઇનસ અહીંયા c ના છેદમાં શું છે તો કે 1a વર્ગ છે ને અહીંયા શું છે a નો વર્ગ 1 છે એને આપણે ગુણાવવો પડે ને બીજું શું તો કે આ 4 પણ આપણે તેને ગુણાવવા પડશે એટલે શું થઈ જશે 4ac બરોબર છે એટલે ફાઇનલ શું આવ્યું x + b ના છેદમાં 2a વર્ગ બરાબર b વર્ગ માઇનસ 4ac છેદમાં 4a નો વર્ગ। હવે જોજો આ વર્ગ છે સામે જશે તો શું થશે વર્ગમૂળ યાદ રાખજો આ પ્લસ છે કે માઇનસ એ આપણે ખબર નથી એટલે આપણે બંને એ શક્યતાઓ છે એ લેવી પડે છે એટલે પ્લસ માઇનસ આ વર્ગ હતું સામે જાય તો વર્ગમૂળમાં b વર્ગ ઓછા 4ac ના છેદમાં 4a વર્ગ બરોબર છે। હવે જોઈએ આ પ્લસ માઇનસ એમ ના એમ આ ઉપર નીચે બંનેના વર્ગમૂળ લઈએ તો આનું વર્ગમૂળ ન નીકળી શકે એટલે એ વર્ગમૂળમાં જ રહેશે 4 નું વર્ગમૂળ 2 a વર્ગનું વર્ગમૂળ a બરોબર છે। હવે આપણે જે છે એ વારાફરતી એક વખત પ્લસ સાથે સરખાવીએ અને એક વખત છે એ માઇનસ સાથે સરખાવીએ બરોબર છે। તો સૌપ્રથમ એની સાથે સરખાવશું તો કે પ્લસ સાથે તો આ પદ એમનું એમ જ રહેશે બરોબર છે આ પ્લસ વાળું એમનું આપણે લખેલું છે। હવે આ જે પદ છે એ પ્લસ છે સામે જશે તો કેવું થશે માઇનસ થશે તમે જોઈ શકો છો અહીંયા માઇનસ b ના છેદમાં 2a વત્તા વર્ગમૂળમાં b² માઇનસ 4ac ના છેદમાં 2a યાદ રાખજો છેદ સરખો હોય એટલે ઉપરના પદનો સરવાળો બાદબાકી જે થતો હોય એમનો એમ જ થઈ જાય એટલે જો માઇનસ b એમના એમ પ્લસના પ્લસ આ આખું પદ વર્ગમૂળમાં ને છેદમાં શું છે 2a બે વાર એક વખત લખી નાખવાનું પહેલા પ્લસ સાથે સરખાવેલું હતું હવે માઇનસ સાથે સરખાવીએ બરોબર છે તો શું થશે તો કે x + b ના છેદમાં 2a માઇનસ વર્ગમૂળ b વર્ગ માઇનસ 4ac ના છેદમાં 2a હવે આ પદ છે એ પાછું પ્લસ છે સામે જશે તો કેવું થશે માઇનસ થશે બરોબર છે એટલે માઇનસ b ના છેદમાં 2a અને આ માઇનસના માઇનસ અને આખું પદ એમનું એમ હવે યાદ રાખજો બેના છેદ સરખા છે એટલે ડાયરેક્ટ થશે એટલે માઇનસ b માઇનસ વર્ગમૂળમાં b² માઇનસ 4ac આવી રીતે પૂર્ણ વર્ગની રીતે આપણે બંને જે x છે એના આપણે ઉકેલ મળે છે આ રીતે પૂર્ણ વર્ગની રીતે કોઈ પણ દ્વિઘાત સમીકરણનો ઉકેલ છે એ મેળવી શકે બરોબર છે। આપણે દ્વિઘાત સમીકરણનો ઉકેલ પૂર્ણ વર્ગની રીતે કેવી રીતે મેળવી શકીએ એના માટે વાત કરીએ સમીકરણ આપણે આપ્યું છે 2x વર્ગ ઓછા 7x વત્તા 3 બરાબર 0 આપણો જે રીતનો પહેલો મુદ્દો શું હતો તો કે x વર્ગની આગળ કોઈ પણ સંખ્યા હોય એના વડે આખા સમીકરણને આપણે શું દરેક પદને સમીકરણના દરેક પદને આપણે એના વડે ભાંગવાના હોય છે તો અહીંયા શું છે તો કે 2 છે તો દરેક પદને કેટલા વડે ભાંગશું આપણે 2 વડે ભાંગશું બરોબર છે તો જો લખી શકાય છે આપણે 2x વર્ગના છેદમાં 2 માઇનસ 7x ના છેદમાં 2 3 ના છેદમાં 2 અને 0 ના છેદમાં 2 તેથી આના 2 કેન્સલ થઈ જશે શું થશે તો કે આના 2 છે એ ઉડી જશે વધશે શું x વર્ગ પછી શું તો કે માઇનસ 7x ના છેદમાં 2 એવી જ રીતે વત્તા 3 ના છેદમાં 2 0 ના છેદમાં 2 એટલે 0 ત્યારબાદ એના પછીનું સ્ટેપ શું હતું તો કે અંતિમ પદ શોધો અંતિમ પદનું સૂત્ર છે મધ્યમ પદનો વર્ગ છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ તો મધ્યમ પદ આપણું શું છે માઇનસ 7x ના છેદમાં 2 આપણે શું કરશું મધ્યમ પદનો વર્ગ એટલે છેદમાં શું છે 4 ગુણ્યા પ્રથમ પદ શું છે x વર્ગ
બરોબર છે. એ આપણું જે નવું સમીકરણ મળ્યું હોય એમાંથી આપણે પ્રથમ પદ લખશું x વર્ગ ને મધ્યમ પદ લખશું -7/2x નો વર્ગ. -7 નો વર્ગ 49, x નો વર્ગ x વર્ગ. આ 2 નો વર્ગ કરું તો શું થશે? તો કે 4 થશે, પણ એને આપણે ક્યાં લઈ જશું? છેદમાં લઈ જશું. વર્ગ કરી છેદમાં લઈ જશું એટલે એ 4 આ રહ્યા, બરોબર છે. અને આ 2 એટલે કે 4x વર્ગ તે ત્યાં હતા. ત્યારબાદ આપણે શું કરશું? તો કે x વર્ગ કેન્સલ, 49 અને 4 × 4 એટલે 16, બરોબર છે. આ આપણું અંતિમ પદ છે. હવે શું કરશું? તો કે આપણે એક વખત અંતિમ પદ છે એ ઉમેરશું અને બીજી વખત શું કરશું? એને બાદ કરશું. અને ખાસ ધ્યાન રાખવા જેવું કે ત્રીજું પદ છે આમાં જે હતું એ પાછું હતું એમનું એમ મૂકી દેશું, બરોબર છે. એક વખત ઉમેરવાનું, એક વખત બાદ કરવાનું અને જે પદ આપેલા હતા એ તો લખવાના જ, બરોબર છે. તેથી આ પ્રથમ 3 પદ છે એ શું થશે? તો કે પૂર્ણ વર્ગ થઈ જશે. અને એ પૂર્ણ વર્ગ થઈ જશે એટલે પ્રથમનું વર્ગમૂળ આપણે મૂકશું, પછી અંતિમ પદનું વર્ગમૂળ મૂકશું અને વચ્ચેની નિશાની મૂકશું. એટલે x વર્ગનું વર્ગમૂળ x, વચ્ચેની નિશાની -49 નું વર્ગમૂળ 7, 16 નું વર્ગમૂળ 4 અને આખા પદનો વર્ગ. અને એની સાથે એક પદ વધારે કરશું આપણે, તો કે આ બંને પદ છે એની જે સાઈડ છે એ બદલાવી નાખશું. એટલે માઇનસ છે એ પ્લસ થઈ જશે અને પ્લસ છે 3/2 એ કેવા થઈ જશે? માઇનસ થઈ જશે. આ પદમાં તમને 16 અને 2 આપ્યા છે છેદમાં, તો એનો લસા શું આવશે? 16 એ તમને લસા છે એ કાઢીને બતાવેલો છે અને આ ચારેયનો ગુણાકાર કરો તો તમને કેટલા મળશે? 16. હવે ત્યારબાદ આપણે જોશું લસા છે એ છેદમાં લખશું. 49/16 એટલે કે લસા તો છે જ, એટલે એની એ સંખ્યાને કંઈ ગુણાવવાની જરૂર નથી. પણ અહીંયા છેદમાં કેટલા છે? તો કે 2 ને કેટલા વડે ગુણાવીએ તો 16 આવે, તો કે 8 વડે. એટલે આ ઉપરનું પદ છે એને કેટલા વડે ગુણાવવું પડશે? તો કે 8 વડે ગુણાવવું પડશે. એટલે 8 તેરી 24 આ ફાઇનલ જવાબ આપણો આવશે, બરોબર છે. તેથી આ પાછું એમનું એમ જ લખીએ. આ પદની ગણતરી ચાલુ છે. 49 માંથી 24 બાદ કરીએ તો શું વધશે? 25 અને છેદમાં 16. આખા ઉપર શું છે? તો કે વર્ગ છે. સામે જશે તો શું થશે? તો કે વર્ગમૂળ થશે. અને વર્ગમૂળ કેવું થશે? તો કે આપણે અંદાજ નથી કે પ્લસ છે કે માઇનસ, બંને છે એ શક્યતાઓ આવશે, પ્લસ અને માઇનસ. તેથી વર્ગમૂળમાં શું વધશે? તો કે 25/16. તો કે વર્ગમૂળ પ્લસ માઇનસ વર્ગમૂળમાં 25/16. હવે જોજો આ વર્ગમૂળમાં છે તો 25 નું વર્ગમૂળ કેટલું આવશે? તો કે 5 અને 16 નું વર્ગમૂળ શું આવશે? તો કે 4, બરોબર છે. આ ફાઇનલ એની ગણતરી છે. હવે શું કરશું? તો કે વારાફરતી એક વખત પ્લસ સાથે અને એક વખત માઇનસ સાથે આ બંને પદને આપણે સરખાવીશું. તો પહેલા પ્લસ સાથે સરખાવીએ. તેથી x - 7/4 બરાબર 5/4. આ પદ તો છે જ. આ પદ માઇનસ છે, સામે જશે તો શું થશે? તો કે પ્લસ થશે. એટલે 7/4 અને આ પ્લસ 5/4 હતા જ. હવે છેદ સરખા છે એટલે છેદ એમને એકવાર લખશું અને ઉપરના બંને પદ છે એનો શું કરી નાખશું? સરવાળો. એટલે 7 અને 5 કેટલા થશે? 12. તેથી 4 તેરી 12. તેથી x ની એક કિંમત શું આવી? 3. એવી જ રીતે માઇનસ સાથે આપણે શું કરશું? તો કે સરખાવશું. તેથી x - 7/4 બરાબર -5/4. તેથી આ માઇનસ છે, સામે જશે તો શું થશે? તો કે પ્લસ. તેથી 7/4 એ પ્લસ થઈ ગયા અને -5/4. આનો પણ છેદ સરખો છે એટલે ડાયરેક્ટ બાદબાકી કરશું. 4 એક વખત લખશું અને 7 માંથી 5 બાદ કરશું. 7 માંથી 5 જશે તો કેટલા વધશે? તો કે 2 વધશે. છેદમાં શું આવશે? તો કે 4. તેથી 2/4. તેથી 2 × 2 અને 2 × 4 એટલે x ની બીજી કિંમત શું મળશે? 1/2. આ રીતે પૂર્ણ વર્ગની રીતે કોઈ પણ જે દ્વિઘાત સમીકરણ છે એનો ઉકેલ છે એ મેળવી શકાય. ત્યારબાદ ઉદાહરણ નંબર 2 છે, બરોબર છે. ઉદાહરણ નંબર 2 પણ એવું જ છે અને એમાં લખેલું જો તમને સૂચના આપેલી છે ઉદાહરણ નંબર 2 માં તમને કે 2x વર્ગ વત્તા x ઓછા 4 બરાબર 0 નો ઉકેલ પૂર્ણ વર્ગની રીતે મેળવો, બરોબર છે. તો પૂર્ણ વર્ગની રીતે ઉકેલ મેળવવા માટે પહેલો મુદ્દો શું હતો? તો કે તમારી પાસે જે x વર્ગ હોય એની આગળ કોઈ પણ જે સંખ્યા છે એટલે કે એનો જે સહગુણક છે, અહીંયા એ સહગુણક શું છે? તો કે 2 છે. એ સહગુણક વડે આખા સમીકરણને તમારે શું કરવાનું હોય છે? તો કે ભાંગવાનું હોય છે. તો પહેલા આમાં પણ આપણે એ જ કરીશું. તો સમીકરણ 1 ને 2 વડે ભાંગતા તો જોજો દરેકના છેદમાં 2 આપણે મૂકી દીધા છે. અહીંયા 0/2 પણ લખી નાખાય, બરોબર છે. પછી આ 2 કેન્સલ એટલે ખાલી x વર્ગ વધશે. અહીં x ના છેદમાં 2, આ 2 × 4 એટલે શું વધશે? -2 અને 0/2 એટલે 0 જ થાય, બરોબર છે. હવે એના પછી સ્ટેપ તો ભાઈ પૂર્ણ વર્ગની રીતે એટલે શું? આપણે પૂર્ણ વર્ગ બનાવવાનો હોય. આપણી પાસે જે સમીકરણ છે ને એમાં જે અંતિમ પદ છે એ યોગ્ય નથી, મતલબ કે આપણે જે જોઈ છે ને પૂર્ણ વર્ગ બનાવવા માટે એ છે નહીં. એટલા માટે થઈને આપણે શું કરવું પડશે? તો કે એનું અંતિમ પદ પહેલા શોધવું પડશે.
અંતિમ પદનું સૂત્ર શું છે તો કે મધ્યમ પદનો વર્ગ છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ. હવે જો આપણું આ પહેલા છે x વર્ગ વાળું એને પ્રથમ પદ કહેવાય, x વાળું પદ છે એને મધ્યમ પદ કહેવાય, અને -2 છે એને અંતિમ પદ કહેવાય. જે આપણી પાસે જે છે એ સાચું નથી, બરોબર છે. તો અંતિમ પદ શોધવા માટે મધ્યમ પદનો વર્ગ, એટલે અહીંયા મધ્યમ પદ શું છે તો કે x/2, એટલે આપણે x/2 નો શું કરશું વર્ગ કરશું, બરોબર, છેદમાં 4 ગુણ્યા પ્રથમ પદ શું છે તો કે x વર્ગ, બરોબર છે. તો હવે તમે આગળ દાખલો કરો, ગણતરી કરો તો x વર્ગનો વર્ગ કરો તો x વર્ગ થાય, છેદમાં 2 નો વર્ગ શું થાય 4, પણ એ અંશના છેદમાં છે, એટલે મેં એને ક્યાં લઈ લીધા તો કે છેદમાં લઈ લીધા. જો અહીંયા તમને દેખાશે છેદમાં આવી ગયા, બરોબર. પછી જે પદ છે એમનું એમ જ લખવાનું, એમાં કઈ ગણતરી થતી નથી, એટલે 4x નો વર્ગ. હવે તો કે ભાઈ આ x વર્ગ વયા જશે, બરોબર, અહીંયા કાંઈ ન હોય, ઉપર 1 હોય ને, તેથી 1/4 ગુણ્યા 4 એટલે કેટલા થઈ ગયા 16. એટલે આપણું અંતિમ પદ શું આવે છે તો કે 1/16, બરોબર છે. હવે આપણે શું કરવાનું છે, આપણે જે મુદ્દો જોયો હતો એમાં આપણે શું કરવાનું હોય, ઉમેરવાનું હોય ને. તેથી પ્રથમ 3 પદમાં શું બની જશે તો કે પૂર્ણ વર્ગ બની જશે, ઉમેરશો ત્યારે. જોજો યાદ રાખજો, ઊંધું ન થઈ જાય, માઇનસ લખો ને પ્લસ લખો એવું થાય ને, એવું થશે તો શું થશે, ખોટું થશે, બરોબર છે. તમારે હંમેશા પ્લસ વાળું ઉમેરવાનું જ અહીંયા હોય છે. તેથી આ જે 3 પદ છે એ પૂર્ણ વર્ગ બની જશે, અને પૂર્ણ વર્ગ છે એમાંથી આ એનું વિસ્તરણ છે, એનામાંથી અવયવ બનાવવા હોય તો શું કરવાનું, પ્રથમનું વર્ગમૂળ કાઢવાનું, અંતિમ પદનું વર્ગમૂળ કાઢવાનું. જોઈ શકો છો x વર્ગનું x, 1નું 1 અને 16નું 4, અને મધ્યમ પદની નિશાની એ શું છે તો કે પ્લસ છે, એટલે શું આવશે x + 1/4 નો વર્ગ. હવે જોજો એક સ્ટેપ ભેગું જ કરેલું છે, શું તો કે આ બંને પદ છે એને આપણે શું કરશું, બરાબરની સામે મોકલી દઈશું, એટલે બંને માઇનસ છે આ કેસમાં, તો શું થશે, બંને પ્લસ થઈ જશે. એટલે 1/16 એ પ્લસ અને -2 છે એ પણ પ્લસ, બરોબર છે. હવે આ છે એ 3-4 સ્ટેપ એમનું એમ જ આવશે, આપણી ગણતરી આના ઉપર જશે. તો જુઓ અહીંયા શું કરવું પડશે તો કે 2 અપૂર્ણાંકો છે, બરોબર, લસા લ્યો, ચોકડી ગુણાકાર કરો, જે કરો તે, બરોબર છે. 1 × 1 16 × 2 32 અને 16 × 1 16, બરોબર છે. તેથી 32 ને 1 શું થાય તો કે 33 અને 16 ના 16, અને એક સ્ટેપ ભેગું કર્યું શું તો કે અહીંયા વર્ગ હતા, સામે જાય તો વર્ગમૂળ. આપણે વાત કરી હતી કે વર્ગમૂળ કરો ત્યારે પ્લસ અને માઇનસ બે શક્યતાઓ આપણે લેવી પડશે. તેથી અહીંયા શું આવશે, વર્ગમૂળમાં 32 ને 1 33 અને છેદમાં 16. હવે જોજો આગળ વધીએ તો આ વર્ગમૂળ બંનેને છે, અંશ અને છેદ બંનેનું વર્ગમૂળ છે. તો જો 33 નું વર્ગમૂળ ન નીકળે અને એવા કંઈ અવયવય ના થાય કે જેથી એને 2 વિભાગમાં વિભાજિત કરી શકીએ. પણ અહીંયા જે 16 છે એનું વર્ગમૂળ છે એ મળી ગયા છે. શું થાય તો કે 16 નું વર્ગમૂળ શું થાય તો કે 4. તો એનું વર્ગમૂળ આપણે કાઢી નાખ્યું, બાકી ઉપરના વર્ગમૂળમાં એમના એમ રાખેલા છે. હવે આપણી પાસે બે શક્યતાઓ છે કે ભાઈ પહેલા પ્લસ સાથે સરખાવીએ ને પછી શું કરીએ તો કે માઇનસ સાથે સરખાવીએ. તો જો આ પ્રથમ છે, બરોબર છે, x + 1/4 બરાબર વત્તા વર્ગમૂળ 33/4. હવે શું કરવું, આપણે x ની કિંમત શોધવી છે, તો x બરાબર કરવો તો આને શું કરી દેવાનું, સામે મોકલી દેવાનું. તો એ પ્લસ છે તો સામે જશે તો શું થશે તો કે માઇનસ થશે. તેથી -1/4 આ વત્તા વર્ગમૂળ 33/4. હવે જોજો બંનેના છેદ સરખા છે, ડાયરેક્ટ એક વખત જ લખવાના હોય. ઉપરના -1 એમના એમ, વત્તાના વત્તા ને વર્ગમૂળ 33 પાછા, એટલે તમને x બરાબર 1 કિંમત મળી ગઈ, બરોબર છે. ત્યારબાદ આપણે શું કરશું તો કે હવે તેને માઇનસ વાળા સાથે સરખાવશું. તો x + 1/4 એમને માઇનસ વર્ગમૂળ 33/4. હવે આમાં પણ x બરાબર જોઈ છે એટલે આને સામે મોકલી દો, એટલે શું થઈ જશે તો કે -1/4 અને આ માઇનસ વર્ગમૂળ 33/4 તો અહીંયા હતા જ, બરોબર છે. હવે આ બંનેના પણ છેદ કેવા છે તો કે સરખા છે. તેથી શું થઈ જાય તો કે છેદમાં 4 એક વખત લખી નાખશું અને ઉપર જે છે એમ જ આપણે મૂકી દઈશું, બરોબર છે. -1 ઓછા વર્ગમૂળમાં 33 અને એના છેદમાં શું થાય તો કે 4, બરોબર છે. ત્યારે છેદ સરખા હોય ત્યારે ડાયરેક્ટ ગણતરી થાય. તેથી x બરાબર તમને શું મળે છે તો કે બે કિંમતો મળે છે, જે દ્વિઘાત સમીકરણનો શું છે તો કે ઉકેલ છે.